નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કેરિયર જીકે લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં અલંકાર જોવાના છીએ અને આ અલંકારમાં સજીવારોપણ અલંકાર જોવાના છીએ. તો આજે આપણે શરૂઆત કરીએ સજીવારોપણ અલંકારની. તો પહેલાં તો સજીવારોપણ અલંકાર કહેવાય કોને એની વ્યાખ્યા જોતા પહેલાં, જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને નવો વિડીયો અપલોડ કરીએ તો સૌ પ્રથમ તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી રહે. અને આ સિવાય આપણે અર્થાલંકારના આગળ ઘણા પ્રકાર છે ઓલરેડી આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. જો એ તમે હજી સુધી ના જોયો તો પહેલાં એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો આજે આપણે વાત કરીએ સજીવારોપણ અલંકાર. તો સજીવારોપણ અલંકાર કહેવાય કોને, તો કે એની વ્યાખ્યા જોઈએ તો આ પ્રમાણે આપણે આપી શકીએ. તો કે જ્યારે મનુષ્ય સિવાય અન્ય કોઈ અન્ય વસ્તુ છે, વસ્તુઓમાં માનવીય ગુણોનું આરોપણ કરવામાં આવે, માનવીય ગુણોનું આરોપણ કરવામાં આવે અને જાણે સજીવ હોય, એટલે કે જાણે સજીવ હોય તેમ દર્શાવવામાં આવે, ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. એટલે એવું કહી શકાય કે ભાઈ મનુષ્ય સિવાય કોઈ પણ, હવે ઘણી જગ્યાએ ઘણા મટીરિયલમાં એવી વ્યાખ્યા આપેલી છે કે ભાઈ નિર્જીવ વસ્તુમાં મનુષ્યનું આરોપણ, એટલે કે સજીવ નિર્જીવ વસ્તુમાં વ્યાખ્યા કંઈક એવી આપેલી છે કે નિર્જીવ વસ્તુમાં સજીવનું આરોપણ કરવામાં આવે ત્યારે છે એ સજીવારોપણ અલંકાર બને છે. પરંતુ મિત્રો, વ્યવસ્થિત જો વ્યાખ્યા આપવી હોય તો એમ કહી શકાય કે માણસ સિવાય કોઈ પણ વસ્તુ હોય, પછી ઘણી વસ્તુ સજીવોની પણ આવે છે કે જે માનવીય ક્રિયા નથી કરી શકતી, પણ આપણે એમાં માનવીય ક્રિયાનું આરોપણ કરીએ એટલા માટે આપણે એને શું કહીએ, સજીવારોપણ અલંકાર કહીએ છીએ. એમના ઉદાહરણ જોઈએ એટલે જેથી કરીને આપણે વધારે ખ્યાલ આવે. તો પહેલું ઉદાહરણ છે કે ભાઈ ઘડિયાળના કાંટા પર હાફિયા કરે સમય. ફરીથી એક્ઝામ્પલ જોઈએ તો કે ઘડિયાળના કાંટા પર હાફિયા કરે સમય. હવે સ્વાભાવિક છે, ઘડિયાળના કાંટા ગમે એટલા ફરે તો એનાથી કોઈ સમય, ઘડિયાળ કાંટા છે એ હાફ ચડે નહીં. હાફ કોને ચડતો હોય છે, તો કે માણસ જો ઉતાવળો ચાલે અથવા દોડતો હોય તો એને હાફ ચડે. તો આ રીતના છે, એ ઘડિયાળના કાંટા છે એની ઉપર શું ચડે છે, તો કે હાફિયા કરે સમય, એટલે કે સમય છે એ હાફિયા કરે છે. એટલે કે આમાં શું કહેવાય, તો કે સજીવનું છે અથવા માનવની ક્રિયાનું છે એ આરોપણ કરવામાં આવેલું છે, એટલા માટે આપણો કયો બને, તો કે સજીવારોપણ. અને જેમ વ્યાખ્યા નામ જ છે સજીવારોપણ, એટલે કે શું કહેવા માગે, તો કે સજીવમાં સજીવનું કોઈપણ ક્રિયામાં આરોપણ કરવાનું અથવા રોપણ કરવાનું એવી એક માહિતી આપે છે. બીજું એક્ઝામ્પલ જોઈએ, પથ્થર થરથર ધ્રુજે. હવે સ્વાભાવિક છે, પથ્થર સામાન્ય રીતે દૂધતા ના હોય, પરંતુ અહીંયા જે અલંકાર બને છે એમાં શું દર્શાવે છે, કે ભાઈ પથ્થર છે એ થરથર ધ્રુજે, એટલે કે માણસ છે જેમ ધ્રુજે એવી રીતના પથ્થર ધ્રુજે છે, એટલે કે સજીવનું શું કરવામાં આવે છે, આરોપણ કરવામાં આવે. ત્રીજું એક્ઝામ્પલ જોઈએ, રાતોરાત વનપટ પડખું બદલી લે છે, એટલે કે રાતોરાત વન છે આખું એ પડખું બદલી લે, એટલે કે વિનાશ થઈ જાય એવું. તો આ રીતના સજીવનું આરોપણ કરી શકે. ચોથું, હાફી ગયેલા ગ્લાસના પગને તપાસીએ. દર સ્વાભાવિક છે, ગ્લાસ છે એ નિર્જીવ વસ્તુ છે, છતાં પણ એની ઉપર આપણે પગને તપાસવાની વાત કરીએ છીએ અથવા હાફી ગયેલા ગ્લાસને, તો આ બધી માણસની ક્રિયા છે અથવા મનુષ્યની ક્રિયા છે એ છે એની આરોપણ કરવામાં આવી છે નિર્જીવ વસ્તુમાં. તો આ રીતના આપણે લઈ શકાય. ફૂલો હસતા હતા, તો કે ભાઈ ફૂલો હસતા હતા, એટલે સ્વાભાવિક છે આપણે આ છે વસ્તુ છે એમાં આપણે સજીવનું માણસનું આરોપણ કરવામાં આવ્યું છે, મનુષ્યની ક્રિયાનું આરોપણ કરવામાં આવ્યું છે, આથી આને શું કહેવાય, સજીવારોપણ કહેવામાં આવે છે. છઠ્ઠું એક્ઝામ્પલ જોઈએ, દાદાજીની વાતો સાંભળી વૃક્ષો પણ માથું હલાવતા હતા. દાદાજીની વાતો સાંભળીને વૃક્ષો પણ માથું હલાવતા હતા. તો આ રીતના છે, જો હવે ઘણા મિત્રો એમ કહેતા હોય સર આપણે નિર્જીવ વસ્તુ લઈએ છીએ તો આપણે ઘણી વૃક્ષો છે એ શેમાં ગણીએ છીએ, તો કે સજીવમાં. કેમ, તો કે માણસની જેમ જ ક્રિયા કરે છે, શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે, એટલા માટે આપણે એને સજીવ કહીએ છીએ. જો આપણી વ્યાખ્યા જો એ રીતના બનાવીએ કે ભાઈ સજીવ સિવાય નિર્જીવ વસ્તુમાં માણસ સજીવનું આરોપણ કરવામાં આવે, તો વૃક્ષો છે સજીવમાં લેવાથી આ વ્યાખ્યા આપણી કેવી બનતી હોય છે, ખોટી બનતી હોય છે. આથી આપણે આ રીતના વ્યાખ્યા આપી શકીએ કે મનુષ્ય સિવાયની કોઈ પણ વસ્તુમાં આપણે મનુષ્યના ગુણોનું આરોપણ કરીએ તો જે બને એને શું કહેવાય, સજીવારોપણ. તો આ રીતના આપણે લઈ શકીએ કે ભાઈ દાદાજીની વાતો સાંભળીને વૃક્ષો પણ માથું હલાવતા હતા. સાતમું એક્ઝામ્પલ જોઈએ, ને આ બુઢો વડ નકારે જ માથું હલાવે. આઠમું એક્ઝામ્પલ છે,
ચાંદો વાદળની પાછળ સંતા કુકડી રમવા લાગ્યો. ચાંદો વાદળની પાછળ સંતા કુકડી રમવા લાગ્યો. તો આ રીતના આપણે લઈ શકીએ. નવમું એક્ઝામ્પલ જોઈએ. કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. તો આ પણ આપણો કેવો આવશે? સજીવારોપણનો અલંકાર બનશે. દસમું જોઈએ. દૂરના ડુંગરો સાત કરીને બોલાવતા હતા. એટલે કે દૂરના ડુંગરો સાત કરીને બોલાવતા હતા. અગિયારમું જોઈએ. લીલ લપાઈ બેઠી જળને તળીએ. તો આ રીતના છે એ સજીવારોપણ કરવામાં આવતું હોય છે. બારમું એક્ઝામ્પલ જોઈએ. વૃક્ષો ઋતુની રાહ જોતા હતા. એટલે કે વૃક્ષો છે એ ઋતુની રાહ જોતા હોય છે. એટલે આ રીતના આપણો સજીવાલંકાર બનશે. તેરમું એક્ઝામ્પલ જોઈએ. જંગલના પથ્થરો પણ રડી પડ્યા. તો આ રીતના આપણે લઈ શકીએ કે ભાઈ સજીવારોપણ આ રીતના અલંકાર આપણો બનતો હોય છે. ચૌદમું એક્ઝામ્પલ જોઈએ. રાતે સીમમાં તડકાએ રાતવાસો કર્યો હોય. તો કે રાતે સીમમાં તડકાએ રાતવાસો કર્યો. તો આ રીતના આપણે સજીવારોપણ અલંકાર બનાવી શકીએ છીએ. પંદરમું એક્ઝામ્પલ જોઈએ. માટીનું આ ખોરડું ઘસઘસાટ ઊંઘવા લાગ્યું. માટીનું આ ખોરડું ઘસઘસાટ ઊંઘતું હતું. તો આ રીતના છે એ આપણે સજીવારોપણ અલંકાર બનાવી શકીએ. છેલ્લું એક્ઝામ્પલ જોઈએ. ઝઘડો લોચન મનનો. હવે આ પંક્તિ છે એ કયા સાહિત્યકારની છે? તો કે ભાઈ આ છે એ દયારામની પંક્તિ છે. કોની છે? દયારામ. હવે આગળની પરીક્ષામાં આ પંક્તિ, આ કાવ્ય પૂછાઈ ગયેલું છે કે ભાઈ ઝઘડો છે એ કોની કોની વચ્ચે હતો? તો કે લોચન એટલે કે આંખ અને મન. હવે આ ઝઘડો છે આંખ અને મનની વચ્ચે ઝઘડો હતો. હવે આ બંને વચ્ચે ઝઘડો શેની બાબતે હતો? કે ભાઈ કૃષ્ણની મૂર્તિ સૌપ્રથમ કોણે જોઈ એ બાબતે ઝઘડો હતો. એટલે લોચન મનનો ઝઘડો, એમાં આ લોચન અને મનનો ઝઘડો જે કરે છે એના આધારે આપણે આ દયા આ પંક્તિ છે એ સજીવારોપણની અલંકારની છે એવું આપણે કહી શકાય. અને કદાચ સાહિત્યકાર પૂછાય કે ભાઈ લોચન મનનો ઝઘડો એ કયા કવિની છે? તો કે દયારામની, કે જેની શું જાણીતી છે? તો કે એમની છે એ ગરબી છે એ જાણીતી છે. અને આ દયારામને છે એ ગરબીના પિતા પણ કહેવામાં આવે છે. તો આના વિશે સેપરેટ આપણે સાહિત્યના લેક્ચરમાં અલગથી માહિતી આપણે લઈશું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું રાખીશું. જો વિડીયોમાં તમને ખ્યાલ આવી ગયો હોય કે આ અલંકારમાં તમને ખ્યાલ આવી ગયો તો તમે બધા થમ્સઅપ બટન અથવા ઓકે લખીને તમે છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અને જે મિત્રોને કોઈ કન્ફ્યુઝન હોય અથવા કેરી હોય તો એ કોમેન્ટ બોક્સમાં જણાવી શકે છે, જેથી કરીને આપણે તેમનું સોલ્યુશન આપી શકીએ. તો મિત્રો, આ વિડીયોમાં આટલું રાખીશું. જો તમને ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી થઈ રહે. તો આ વિડીયોમાં આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત.